સમય દર સમય વર્ષમાં એક બે ધરણા અને વિરોધ પ્રદર્શન આંગણવાડીની બહેનોનો હોય છે, પણ આજ ફરિયાદ તેમની રાવ અને ફરિયાદોનો નિકાલ આવતો નથી ત્યારે ફરી ઓછા પગારમાં વધારાના કામનો વિરોધ લઈ આંગણવાડીની બહેનો પાલિકાની કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો હતો. આંગણવાડી બહેનો સમગ્ર રાજ્યમાં માસિક 3,000 અને 7,000ના પગારે આંગણવાડી સહિત સર્વે તેમજ અન્ય કામગીરી પણ તેઓ કરે છે. ત્યારે હાલ પ્રસરતા જતા ડેન્ગ્યુના રોગોમાં આરોગ્ય વિભાગે વધુ એક સર્વેની કામગીરી આંગણવાડીની બહેનોને સોંપતા તેઓ હાલ અકળાયા હતા. સાથે તેમના ગુજરાત પ્રમુખને પણ ગાંધીનગર સચિવાલયમાં પ્રવેશબંધી સામે તેમના નારીના હકોની વાત કરતી સરકાર સામે હૈયાવરાળ કાઢી છે. કર્મચારી સંગઠનમાંથી આવ્યા છે, હું પ્રવક્તા તરીકે વાત કરું છું. અમારી ઘણી માંગણીઓ છે અને સતત અમે 3 વર્ષથી આ માંગણીઓ માટે કામ કરીએ છીએ, પણ આ માંગણીઓને તો પૂરા કરતા નહીં. સરકાર ઉપરથી અમને નવા નવા કામ આપે છે અને દબાણ પર દબાણ આપતા છે. નવા કામ અમે RBS કે અમને આ જે મોબાઈલ આપી દીધું છે એની ફરીથી સર્વે કરવાનું, દરેકના આધાર કાર્ડ કરાવવાનું, આધાર કાર્ડ નહીં તો અમારે કરાવવાનું, એ લોકોને વિનંતી કરવાનું. એટલે એક ભિખારી જેવી દશા છે, કોઈ બી કામ નહીં મળે. હવે બીજું આ ડેન્ગ્યુનું કામ આવ્યું તો એના માટે અમને એ કામમાં મૂકી દીધું છે કાલે. હવે એ કામ કરીએ કે અમે અમારે આંગણવાડીનો કરીએ કે અમે RBSKનો કરીએ કે અમે મહિલા થઈને કે અમે રોબોટ થઈ ગયા છે કે બધી બાજુ અમને જ મૂકી દેવું છે. કેટલી સેલરી મળે છે, શું માંગ છે? 7,000, માત્ર 7,400 કાર્યકરની સેલરી છે અને વર્ક હેલ્પર બેનની તો 3,700 છે. હવે એની અંદર અમે કેટલું કામ કરી શકે? એક બેન આપણે એક કોઈનાને ભણાવી શકે છે એટલા ઓછા પગારમાં?